तो राजकोट अने वडोदरा बाद हवे सूरत खाते कोरोना अंगे रिव्यू बैठक नुं आयोजन करवामां आवशे के ज्यां मुख्य प्रधान अने नायब मुख्य प्रधान आजे सूरत जशे स्थानिक धारासभ्यो अने अधिकारीओ साथे बैठक करशे। तो 1000 बेडनी तैयार थयेली कोविड होस्पिटलनुं पण लोकार्पण करवामां आवशे। तो सूरतमां कोरोना केसनो सतत वधारो थई रह्यो छे अने प्रदेश प्रमुख सी आर पाटिल साथे पण तेओ हॉस्पिटलनी मुलाकात लेशे। मुख्यप्रधान 1 लाख सुधीनी लोनना अरजदारोने चेक वितरण करशे। तो आजे ज्यारे सीएमनो जन्मदिवस छे त्यारे वन महोत्सवनो पण शुभारंभ थई रह्यो छे। तो વધુ વિગતો મેળવીએ અમારા સહયોગી દેવેન જીતે પાસેથી। દેવેન, આજે સીએમ રૂપાણી અને તેમની સાથે ડેપ્યુટી સીએમ પણ આવી રહ્યા છે સુરતના પ્રવાસે, ખાસ કરીને આજે તેમનો જન્મદિવસ પણ છે અને આજે જ્યારે સુરત આવી રહ્યા છે તો કયા કયા પ્રકારની બેઠકો અને કેવો રહેશે આજે સમગ્ર દિવસનો કાર્યક્રમ? સુરત શહેરની અંદર કોરોનાની જે સ્થિતિ છે તે ખૂબ જ વિસ્ફોટક થવા જઈ રહી છે અને તેના કારણે જે ચિંતાનું મોજું છે તે ફરી વળ્યું છે અને આવી સ્થિતિની ગંભીરતા જોતા મુખ્યમંત્રી બીજી વખત સુરતની મુલાકાતે આવી રહ્યા છે। પહેલી વખત જ્યારે તેઓ સુરતની મુલાકાતે આવ્યા હતા ત્યારે જે પ્રકારની વ્યવસ્થા તેમણે કરવાનું આયોજન કરવાની વાત કરી હતી તે પૈકીની કેટલીક વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે। સુરત સિવિલના કેમ્પસ હોસ્પિટલની અંદર સૌથી મહત્વનું છે કે આજે 1000 કરતા પણ વધારે બેડની આ હોસ્પિટલ જે છે તે તૈયાર કરવામાં આવી છે। જે સ્ટેમ સેલની હોસ્પિટલ સુરત કેમ્પસમાં તૈયાર હતી તે જ હોસ્પિટલને કોવિડ હોસ્પિટલની અંદર કન્વર્ટ કરવામાં આવી અને જે રીતની સુવિધાઓ છે એ સુવિધા ખૂબ જ સારી રીતે ઉપલબ્ધ કરી દેવામાં આવી છે। તમામે તમામ બેડ ઉપર ઓક્સિજનની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે સાથે 162 જેટલા જે આઈસીયુ છે તે આઈસીયુ પણ તૈયાર કરવામાં આવ્યા છે, નાના બાળકોના પણ આઈસીયુ તૈયાર કરવામાં આવ્યા છે। એટલે 1000 બેડની આ હોસ્પિટલ જે છે તે કાર્યરત થઈ ગઈ છે અને ત્યાં આગળ હવે કોવિડના જેટલા પણ દર્દીઓ હોય છે તેમને સારવાર આપવામાં આવી રહી છે। બીજી હોસ્પિટલ જે છે તે પણ સુરત સિવિલના કેમ્પસમાં તૈયાર થઈ રહી છે, જે કિડની હોસ્પિટલ તરીકે તૈયાર થવાની હતી તે હોસ્પિટલમાં 800 બેડથી તેઓ તૈયાર કરી રહ્યા છે। એ કિડની હોસ્પિટલની અંદર પણ યુદ્ધના ધોરણે અત્યારે કામ ચાલી રહ્યું છે, તેમાં 800 બેડ તૈયાર થશે, એમાં તમામ સુવિધાઓ છે તે આપવામાં આવશે। પરંતુ સુરત શહેર માટે હજી પણ જે કેટલાક પડકારો છે એ પડકારોમાં એ પ્રકારની વાતો સામે આવી રહી છે કે રોજના 250 થી 300 જેટલા પોઝિટિવ કેસો આવી રહ્યા છે। બીજી તરફ મૃત્યુઆંક જે છે તે ઘટવાનું નામ નથી લઈ રહ્યું, ડિસ્ચાર્જ ભલે રિકવરી રેટ થતો હોય પરંતુ મૃત્યુઆંક જે છે તેના સામે આ ખડા કાન કરી શકાય એવી સ્થિતિ નથી, કારણ કે રોજના 10 થી 15 લોકોના મોત થઈ રહ્યા છે તે ખૂબ જ ગંભીર બાબત છે અને એના કારણે જે ચિંતા જે છે તે શહેરભરમાં પસરી છે। વિશેષ કરીને જે વડીલો છે તેમની સામે પણ આ જોખમ ખૂબ જ મોટું ઊભી રહ્યું છે। વિશેષ કરીને અઠવા ઝોન, ઉધના ઝોન અને રાંદેર ઝોનની અંદર ફરીથી જે પ્રકારે કોરોનાએ માથું ઉચક્યું છે તેના કારણે સંક્રમણ પણ ત્યાં વધી રહ્યું છે। મહત્વની બાબત એ છે કે આજે કોવિડ હોસ્પિટલ સ્ટેમ સેલમાં બનાવી છે અને કિડની હોસ્પિટલમાં બનાવી છે, તે અંદાજે 100 કરોડના ખર્ચે આ હોસ્પિટલો જે છે એક તૈયાર થઈ છે અને એક તૈયાર થવા જઈ રહી છે। પરંતુ આજે પણ જે પ્રકારની રિવ્યૂ બેઠક થશે એ રિવ્યૂ બેઠકની અંદર અધિકારીઓ દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, લોકો સુધી પહોંચવામાં કેવી રીતે આવી રહ્યા છે, કેટલા લોકોનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે તે ઘણા બધા અગત્યના પ્રશ્નો છે અને જે પ્રકારે માઇક્રો ક્લસ્ટરની જે યોજના કરવામાં આવી હતી, 3 લેયર બનાવવામાં આવ્યા હતા, 3 લેયરમાં કેવી રીતે કન્સાઇનમેન્ટ જે આખા ઝોન છે તે તૈયાર કરવામાં આવે, એમાં કેટલી સફળતા મળી છે તે પણ જોવાનું મહત્વનું રહેશે। પરંતુ સતત વધતા કોરોના કેસોની સંખ્યા આજે પણ એક મોટો પડકાર છે અને સૌથી મહત્વની બીજી વાત એ છે કે જીવન રક્ષક ઇન્જેક્શનોને લઈને 2 દિવસ પહેલા પણ એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, ત્યારે પણ મારા દ્વારા એક પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા જે સિવિલ મેડિકલ કોલેજના ડીન છે તેમણે મે પ્રકારનો પ્રશ્ન પૂછ્યો હતો કે અત્યારે જીવન રક્ષક ઇન્જેક્શનોની સંખ્યા સિવિલમાં કેટલી છે, એટલે કે સરકાર પાસે સુરત શહેરમાં કેટલા ઉપલબ્ધ છે। તો આ પ્રશ્નનો તેમણે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરી નહોતી। મેં વારંવાર એમને 2 થી 3 વખત આ પ્રશ્નો પૂછ્યા હતા કે જે જીવન રક્ષક ઇન્જેક્શનો છે તેમની સંખ્યા કેટલી છે એ જાહેર કરવામાં આવે, પરંતુ એના વિશે તેમણે કોઈ પણ બાબત ન કરી હતી અને આજે પણ દર્દીઓના સંબંધીઓ પાસેથી જાણવા મળી રહ્યું છે કે એમને જે જીવન રક્ષક ઇન્જેક્શનોની જરૂરિયાત છે
તેની જે માંગ છે તેની સામે જે ઇન્જેક્શનો ઉપલબ્ધ હોવા જોઈએ તે નથી, એટલે એને લઈને મુખ્યમંત્રી કયા પ્રકારના પગલાં લે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. કારણ કે આજે તમામ દર્દીઓ જ્યારે અહીં સારવાર લેતા હોય છે અને એમની ક્રિટિકલ કન્ડિશન થતી હોય છે ત્યારે જીવન રક્ષક ઇન્જેક્શનોની ખૂબ જ મોટા પ્રમાણમાં અને તાતી જરૂર જે છે તે પડી રહી છે. એટલે અત્યાર સુધી કામ જે છે તે આરોગ્ય વિભાગની ટીમ પણ સાથે. જી દેવેન, આભાર સમગ્ર માહિતી બદલ. તો સુરતમાં જે રીતે કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે, કહી શકાય કે રાજ્યનું હોટસ્પોટ અત્યારે સુરત છે, અને તેને જોતા રિવ્યુ બેઠક માટે આજે સીએમ અને ડેપ્યુટી સીએમ સુરતની મુલાકાતે.